હલો, જાગુસ કિચન જર્નીમાં આપ સૌનું સ્વાગત છે ફ્રેન્ડ્સ। આજે આપણે બનાવશું એકદમ હેલ્ધી અને ઉપવાસ અથવા એકટાણામાં ખાઈ શકાય તેવા ટેસ્ટી અને યમી અને ક્રિસ્પી એવા ફરાળી ઢોસા। તો ચાલો શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે ફરાળી ઢોસા સર્વ કરવા માટે સાથેનો આપણે એક સંભાર એટલે કે ટમેટાનો ફરાળી સંભાર રેડી કરીશું। તેના માટે મેં 3 મોટી સાઇઝના ટમેટાં લીધા છે, તેને બોઇલ કરી લેશું। ટમેટાં આખા જ લઈ અને તેમાં અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી લઈ 2 થી 3 વિસલ વગાડી લેવાની છે। હવે ટમેટાં થાય અને ઠરે ત્યાં સુધીમાં આપણે ઢોસાની સામગ્રી રેડી કરી લેશું। આના માટે મેં એક કાચું મોટું બટેટું લીધું છે, તે સમારી અને આપણે તેને મિક્સર જારમાં લઈ લેશું અને તેને મિક્સર જારમાં ચલાવી અને તેની ફાઇન પેસ્ટ બનાવી લેશું। બટેટું કાચું જ લેવાનું છે। જો આપણી આવી પેસ્ટ રેડી થશે। હવે આપણે અડધો કપ સામો મેં 2 કલાક પહેલાં પલાળીને રાખેલો હતો તે લેવાનો છે। ફ્રેન્ડ્સ, તમારી પાસે ટાઈમ ન હોય તો સામો 1 થી અડધો કલાક પલાળીને રાખો તો પણ ચાલે। તેનું બધું પાણી નિતારી નાખવાનું છે અને તેને આપણે બટેટાવાળા મિક્સર જારમાં લેશું। ફ્રેન્ડ્સ, બટેટાનું પેસ્ટ અંદર જ રાખવાની છે અને તેની અંદર સામો રાખી અને તેને ફરીથી ચલાવી અને એકદમ સ્મૂથ બેટર રેડી કરીશું। જો આપણને આવું બેટર જોશે। આપણું ઢોસાનું બેટર રેડી થઈ ગયું છે। ફક્ત 2 જ વસ્તુથી ફરાળી ઢોસાનું બેટર આપણું રેડી છે। હવે આપણે તેને થોડો રેસ્ટ કરવા મૂકીશું। ત્યાં સુધીમાં આપણા ટમેટાં થોડા ઠરી ગયા છે। હવે તેની સ્કીન આપણે કાઢી લેશું। ફ્રેન્ડ્સ, આપણે એટલે જ ટમેટાં આખા બાફીએ છીએ કે આપણે તેની છાલ કાઢી લેવાની છે। હવે આપણે તેને થોડા સમારી લેશું। ફ્રેન્ડ્સ, ટમેટાં ગરમ હોવાથી થોડું ધ્યાન રાખવું અથવા તેને ઠંડા થવા દેવા। ફ્રેન્ડ્સ, આ ટમેટાનો સંભાર અથવા સૂપ ફરાળી ઢોસા સાથે એટલો સરસ લાગે છે ને કે હું તમને શું કહું। તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો। હવે આપણે મિક્સર જાર લેશું। મેં ચટણીનો મિક્સર જાર લીધેલો છે, તેમાં આપણે બાફેલા ટમેટાને એડ કરી દઈશું। ત્યારબાદ તેને મિક્સરમાં ચલાવી અને તેની એકદમ ફાઇન પ્યુરી રેડી કરી લેશું। જો આપણી ટમેટાની પ્યુરી રેડી થઈ ગઈ છે। ત્યારબાદ આપણે એક કઢાઈ લેશું અને તેમાં 1 ચમચી ઘી એડ કરીશું। ઘી આવી જાય એટલે તેમાં પિંચ જેટલું જીરું મેં આખું લીધેલું છે તે લેશું અને 4-5 મીઠા લીમડાના પાન લેશું અને તેનો વઘાર રેડી કરીશું। હવે તેમાં આપણે ટમેટાની પ્યુરી એડ કરી દઈશું। ફ્રેન્ડ્સ, તમે ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો છો, પણ ઘીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે। હવે આપણે તેમાં મસાલા કરીશું। 5 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું, 5 ચમચી ગરમ મસાલો। આ ગરમ મસાલો મેં ફરાળમાં ખાઈ શકાય તેવો લીધેલો છે અને ત્યારબાદ 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને 1 ટુકડો આદું છીણીને લઈ લેશું। ફ્રેન્ડ્સ, છીણેલું આદું ચાવવામાં આવશે તો ખૂબ જ સરસ લાગશે। ઝીણી ખમણીથી તેને છીણી લેવાનું છે। અડધું લીલું મરચું સુધારીને નાખેલું છે। હવે આપણે આપણા આ ટમેટાના સંભારને ઉકળવા દેશું। તે ઉકળી જાય એટલે આપણે તેને નીચે લઈ લેશું અને ઠરવા દેશું। હવે આપણે
ઢોસા માટેનું બેટર રેડી કરી લેશું. તેમાં સ્વાદ મુજબ મીઠું અને 1 થી 8 ચમચી જેટલા મરીનો પાવડર એડ કરીશું. મરીનો પાવડર 5 ચમચીથી પણ અડધો એડ કરવાનો છે અને તમે ન કરો તો પણ ચાલે. હવે આપણે ઈનોનું એક પાઉચ લેશું. ઈનોનું રેગ્યુલર બ્લુ પાઉચ આવે તે મેં લીધેલું છે. તેમાંથી અડધી ચમચી આપણે ઈનો એડ કરીશું. હવે આપણે લોઢી પહેલેથી જ ગરમ કરવા મૂકેલી છે. ફ્રેન્ડ્સ, અડધો કપ સામો લીધો હોય તો ઈનોનું અડધી ચમચી ઈનો લેવાનો છે. હવે આપણે ઢોસાની તવીને તેલથી ગ્રીસ કરી લેશું. ફ્રેન્ડ્સ, તવી બધી બાજુથી એકસરખી ગરમ થઈ ગયેલી હોવી જોઈએ. હવે તેમાં આપણે પાણી છાંટી અને તેનું ટેમ્પરેચર મેન્ટેન કરીશું. કપડાથી લૂછી અને ટેમ્પરેચર મેન્ટેન કરવાનું છે. અત્યારે ગેસ ધીમો કરી નાખવાનો છે. ફ્રેન્ડ્સ, જ્યારે તમે પાણી છાંટી અને તેલથી ગ્રીસ કરો ને ત્યારે તમારે ગેસને ધીમો કરી નાખવાનો છે. હવે આપણે ઢોસાનું બેટર પોર કરીશું. ફ્રેન્ડ્સ, ઢોસાનું બેટર પોર કરી ત્યાં સુધી આપણે ગેસને ધીમો રાખીશું. જુઓ, એકદમ આસાનીથી અને એકદમ સરસ રીતે આપણો ઢોસો ફેલાઈ જશે. હવે તેનામાંથી વરાળ ન નીકળે અને બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી આપણે તેને ફાસ્ટ ગેસે ચડવા દેશું. ઢોસો પથરાઈ જાય એટલે તરત જ ગેસને ફાસ્ટ કરી નાખવાનો છે. ત્યારબાદ આપણે તેની ઉપર થોડું તેલ લગાવી લેશું. તમને બટર ગમે તો તે પણ ચાલે અને તમે કાંઈ ન લગાવો તો પણ ચાલે. જુઓ, એકદમ આરામથી અને એકદમ ઇઝીલી આપણો ઢોસો નીકળી જશે. તે તેની મેળે તેની એજીસ છોડી દેશે. હવે આપણે ઢોસાને લઈ લેશું. છે ને એકદમ જોરદાર અને એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કલરના આપણા ઢોસા રેડી થશે. આવી રીતે આપણે બીજો ઢોસો પણ રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફ્રેન્ડ્સ, આજે 11 છે અને હવે ધૂળેટીના તહેવાર આવે છે તો બધા હોળી રહેતા હોય, એટલા માટે આપણે ફરાળી ઢોસા રેડી કર્યા છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. આટલા માપમાંથી આટલી સાઇઝના 3 ઢોસા રેડી થાય છે. ફ્રેન્ડ્સ, સામાન્ય ખીચડી ખાઈને તો આપણે બોર થઈ ગયા હોય તો આ સામાન્ય ખીચડીની જ વસ્તુઓથી આ સરસ ઢોસા રેડી થશે. આવી રીતે બ્રાઉન કલરના થઈ જાય ત્યારબાદ સેજ તેલ લગાવી અને પછી તેને કાઢી લેવા. ઢોસો તેની મેળે જ તેની એજીસ છોડી દેશે. જુઓ, એકદમ આરામથી ઉકળી જશે. છે ને એકદમ જોરદાર, એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ ગોલ્ડન કલરના આપણા ઢોસા રેડી થઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરીશું. જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ઉપવાસ રાખવાનું મન થઈ જાય એવા આપણા સરસ મજાના ઢોસા અને ટમેટાનો સંભાર રેડી છે. આપણે તેને ટમેટાના સંભાર સાથે રેડી કરીશું. તમે આમાં મસાલો બટેટાનો પણ કરી શકો છો, પણ આ આમનમ પણ એટલા જ સરસ લાગે છે અને ઘણા બધા સમય સુધી એકદમ સરસ ક્રિસ્પી રહે છે, જેથી ખાવામાં ખૂબ જ મજા પડશે. છે ને એકદમ જોરદાર, ખાવામાં એકદમ ટેસ્ટી, પચવામાં એકદમ હલકા અને લુકમાં એકદમ ગોર્જિયસ એવા આપણા ફરાળી ઢોસા રેડી છે અને સાથે એકદમ સરસ ટેસ્ટી અને ટેંગી ટમેટાનો સંભાર પણ રેડી છે. તો તમે પણ આ વખતે ઉપવાસ રાખો ત્યારે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેને તોડીને જોઈ લેશું. જુઓ, એકદમ આરામથી તૂટી જાય અને એકદમ કડક એવા આપણા સરસ મજાના ફરાળી ઢોસા રેડી છે. છે ને એકદમ જોરદાર. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.